Hello, my dear students. Welcome to Gnanmantri Vidyapeeth Mahua. So, in this lecture of Standard 11, Subject Statistics, Chapter number 1, we are going to discuss about the method of collecting primary data. In our just previous lecture, we seen that what is data, what is qualitative data, what is quantitative data. But in after that, we also discuss about the types of data, which have two types. First one is primary data, second one is secondary data. Now, so let's move forward to the method of collecting primary data. હવે મેઇનલી પ્રાઇમરી ડેટા છે શું? તો આપણે એ વાતથી સારી રીતે અવેર છીએ જ કે પ્રાઇમરી ડેટા છે એ મેઇનલી ધ સોર્સ છે. ધ સોર્સ મીન્સ કે ત્યાંથી જ એક્ઝેક્ટલી આપણે હકીકતમાં ઘરે ઘરે જઈ અને ઇન્ક્વાયરી કરીએ છીએ અને આપણે એના ઉપરથી મેળવીએ છીએ. ફોર એક્ઝામ્પલ, મારે કોઈ ડેટા જોવે છે તો હું પોતે જ સર્વે કરીશ પર્સનલી. અધરવાઇઝ હું કોઈ કંપની મારાથી અપોઇન્ટ કરી દઉં પણ એ કંપની ડેટા મારા માટે મેળવશે ને એ ડેટા હું જ પબ્લિશ કરીશ. એ ડેટાના તમામ કોપીરાઇટ્સ પણ કોના હશે? મારા જ હશે. એને કહેવાય પ્રાઇમરી ડેટા, મેઇન સોર્સ ઓફ ડેટા. સો મેથડ ઓફ કલેક્ટિંગ પ્રાઇમરી ડેટા અને સેકન્ડરી ડેટા તો આપણને ખ્યાલ જ છે કે સેકન્ડરી ડેટાની અંદર જે ડેટા પ્રાઇમરી ડેટામાં પબ્લિશ થઈ ગયો એનો કોઈ વ્યક્તિ આગળ યુઝ કરે એને આપણે સેકન્ડરી ડેટા કહીએ છીએ. સો મેથડ ઓફ કલેક્ટિંગ પ્રાઇમરી ડેટા. There are many popular methods for the collection of primary data. Primary data માટે ઘણી બધી મેથડ છે. Commonly used method are direct inquiry, indirect inquiry, inquiry by telephone or email, method of questionnaire and inquiry for local news reporters. Mainly આટલી મેથડ છે. ડાયરેક્ટ ઇન્ક્વાયરીમાં આપણે પર્સનલી ત્યાં જશું, એ પ્લેસ પર લોકો જે કાંઈ પણ છે એમનો આપણે પોતે જ એ લોકોને ક્વેશ્ચન કરી અને આપણે એના સર્વે મેળવશું. સો ધીસ ઇઝ ધી ડાયરેક્ટ ઇન્ક્વાયરી. એના પછી ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી. ડાયરેક્ટલી આપણે એને નહીં મળીએ પણ ઇનડાયરેક્ટલી આપણે એની ઇન્ફોર્મેશન જે છે એ કોઈની પાસેથી મેળવશું. એમાં આપણે પોતે જઈશું નહીં પણ આપણે કોઈ બીજાને અપોઇન્ટ કરશું એ વર્ક માટે. એ થશે ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી. એના પછી જે થર્ડ છે એ છે ઇન્ક્વાયરી બાય ટેલિફોન ઓર ઈમેલ. આપણે આપણા માટે જરૂરી ડેટા ટેલિફોન કે ઈમેલ દ્વારા મેળવીએ છીએ. અને મેથડ ઓફ ક્વેશ્ચનેર જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ ચેપ્ટરની અંદર, કે ક્વેશ્ચનેર એક પ્રકારનું ફિક્સ ફર્મો હોય છે જેના અંદર ક્વેશ્ચન્સ લખેલા હોય છે અને ક્વેશ્ચન્સના આન્સર કરવાના હોય છે. અને ઇન્ક્વાયરી બાય લોકલ ન્યૂઝ રિપોર્ટર છે એ લોકો પણ આપણને આના વિશે સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરાવી શકે છે. નાઉ વી શેલ સ્ટડી ધ ફોલોઈંગ 3 મેથડ્સ ઓફ કલેક્શન ઓફ પ્રાઇમરી ડેટા. આ બધી મેથડ્સ તો છે પણ આપણે ભણવાની છે 3 મેથડ. ફર્સ્ટ ડાયરેક્ટ ઇન્ક્વાયરી, સેકન્ડ ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી એન્ડ થર્ડ મેથડ ઓફ ક્વેશ્ચનર. તો ફર્સ્ટ ડાયરેક્ટ ઇન્ક્વાયરી. In this method, an investigator himself or an numerator appointed by him visit personally to the field. હવે આમાં એક વર્ડ આવ્યો ન્યુમેરેટર. હવે ન્યુમેરેટર એક એવો વ્યક્તિ છે જે કંપની દ્વારા અપોઇન્ટ કરેલો હોય છે આ ડેટા કલેક્શન, સ્પેશિયલી ડેટા કલેક્શન માટે. તો એને કહેવાય છે ન્યુમેરેટર. તો આ મેથડમાં ઇન્વેસ્ટિગેટર જે કાંઈ પણ છે પોતે, અધરવાઇઝ એનો કોઈ વ્યક્તિ જે છે એને અપોઇન્ટ કરેલો, એ ફિલ્ડ ઉપર જઈ એન્ડ કલેક્ટ્સ ધ નેસેસરી ઇન્ફોર્મેશન. અને ફિલ્ડ ઉપર જઈ અને લોકોને પૂછે છે કે ચાલો તમારી એજ શું છે, તમારા ફેમિલીમાં કેટલા લોકો છે. સેન્સસની અંદર નોર્મલી દરેક વખતે આવું થતું હોય છે. ફોર એક્ઝામ્પલ, ઇફ અ પર્સન વોન્ટ ટુ કલેક્ટ information about the condition of farmers of Sanand Taluka of Ahmedabad district, he must go to Sanand Taluka and contact the farmer and obtain data regarding their condition. હવે કોઈ વ્યક્તિ છે અથવા કોઈ એજન્સી છે જેને ડેટા જોઈએ છે સાણંદ તાલુકાના, અમદાવાદ ડિસ્ટ્રિક્ટના સાણંદ તાલુકાના ફાર્મર્સની કન્ડિશન બાબતે, તો એને ત્યાં પોતે જવું પડશે અને ત્યાં જઈ અને એ કોઈ પણ ડેટા જે છે એ પ્રાપ્ત કરશે. The information obtained by this method called data collected by direct inquiry. અને આને જ કહેવાય છે direct inquiry. Similarly, a person interested in knowing the health status of the students
of Municipality School of Ahmedabad City personally meets the student of Municipality School and asks questions pertaining to health and collect the necessary information given by him. સીધી વાત છે કે a person goes to the hospital and get information regarding the children. So this is the direct inquiry. Now, advantages. What is the advantages of direct inquiry? So mainly, the data obtained by this method are accurate and reliable. સીધી વાત છે. વ્યક્તિ પોતે જ્યાં ત્યાં જઈ અને ડેટા કલેક્ટ કરે છે તો ઇન્ફોર્મેશન રિલાયબલ તો હશે જ. ડ્યુ ટુ ફેસ ઇન્ટરવ્યુઝ વિથ રિસ્પોન્સ એટલે કોણ? જે આન્સર આપે છે એને અહીંયા કહેવાશે રિસ્પોન્સ. ન્યુમેરેટર can solve any question or doubt or confusion by giving proper explanation. જ્યારે વ્યક્તિ ત્યાં જાય છે રૂબરૂમાં ક્વેશ્ચન પૂછે છે ત્યારે તે લોકોને કંઈ પ્રોબ્લેમ્સ હશે આ ઇન્ક્વાયરીથી કે કોઈ ક્વેશ્ચનને લઈને તો એ સીધી રીતે વાત કરી શકશે. એના જગ્યાએ તમે ક્વેશ્ચનેર એક ક્વેશ્ચન બેંક મોકલી દો કે ચાલો નેમ એજ જે કાંઈ પણ પ્રોબ્લેમ છે તો એના અંદર એ કાઉન્ટર ક્વેશ્ચન નહીં કરી શકે પણ આના અંદર એ ફેસિલિટી મળશે. Third, by personal interview, numerator sometimes get supplementary information of the response which may be useful at a time of interpretation of results. ઘણીવાર કેવું થાય કે ડેટા આપણે મેળવી લીધો, આપણે જ્યારે ડેટાનું એનાલિસિસ કરતા હોય ત્યારે આપણને આઈડિયા આવે કે અચ્છા આ પ્રોબ્લેમ આવ્યો છે, આ પ્રોબ્લેમ શેના લીધે આવ્યો હશે. તો એ કંઈ ક્વેશ્ચન બેંકની અંદર તો ન લખ્યો પણ ન્યુમેરેટર જ્યારે ત્યાં ગયો પર્સનલી એમના ઘરે જઈ બેસી ચા પાણી પીધા હોય તો ઠીક છે, ન પીધા હોય તો બેસીને નિરાતે વાત કરી હશે તો એ ન્યુમેરેટરને ખ્યાલ હશે કે આ પ્રોબ્લેમ જનરલ પ્રોબ્લેમ છે, આ કઈ રીતે આવ્યો છે એ વિલેજમાં કે એ લોકોને. એટલે એ ટાઈમે પણ જ્યારે ડેટા ઇન્ટરપ્રિટેશ થશે ત્યારે પણ આ ઇન્ફોર્મેશન ખૂબ જ યુઝફુલ થશે. This method is much better than the field of inquiry is limited. ઓછા લોકો હોય, કોઈ એક જ ગામ હોય અથવા તો થોડા એરિયાના લોકો હોય એમના માટે આ યુઝફુલ છે. લોંગ માટે તો ભૂલી જ જાઓ કે આખા બધાની ઇન્ક્વાયરી કરી શકીએ. Sometimes when respondents are unwilling to give particular type of information, the numerator can get such information indirectly by asking supplementary questions and giving assurance against the misuse of information provided by them. ઘણીવાર કેવું થાય કે લોકોને ડેટા આપવાની અંદર પ્રોબ્લેમ હોઈ શકે એટલે કદાચ ને તમે ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી કરી હોય અધરવાઇઝ ક્વેશ્ચનેરથી ઇન્ક્વાયરી કરી હોય તો એવું બની શકે કે તે લોકો આન્સર આપવા માંગતા હોય નહીં તો એ લોકો આન્સર નહીં આપે. પણ આના અંદર એક આપણને એડવાન્ટેજ એ રહેશે કે ન્યુમેરેટર ત્યાં છે, ન્યુમેરેટર એને સમજાવશે વ્યવસ્થિત રીતે અને એ ડેટા કલેક્ટ કરવાનો પૂરો પ્રયત્ન કરશે. તો આ એક બેનિફિટ આપણને બીજી બંને મેથડના ઉપર મળે છે. નાઉ વોટ ઇઝ ધ ડિસએડવાન્ટેજ? તમને ખ્યાલ આવી જ ગયો હશે કે ધીસ મેથડ રિક્વાયર્સ મોર ટાઈમ, મોર નંબર ઓફ ન્યુમેરેટર્સ વેન ફિલ્ડ ઇન્ક્વાયરી ઇઝ વેરી વાઇડ. ઘણા બધા લોકો હોય, ઘણા બધા ગામડાઓ હોય તો કેટલા બધા ન્યુમેરેટર જોવે, કેટલો બધો ટાઈમ, કેટલા બધા મનીની રિક્વાયરમેન્ટ રહેશે. સેકન્ડ, ધીસ મેથડ ઇઝ મોર એક્સપેન્સિવ. બહુ ખર્ચાળ મેથડ છે કારણ કે સીધી જ વાત છે કે આટલા બધા ન્યુમેરેટરને ખાવું પીવું, ત્યાં સુધી જવું, કેટલા દિવસ સુધી વર્ક ચાલે, આ બધી વસ્તુ. Third, the information collected by this method may be less reliable if the numerators are untrained. જો ન્યુમેરેટરને પૂરતી ટ્રેનિંગ નહીં હોય, ન્યુમેરેટર પોતે કેપેબલ નહીં હોય વ્યવસ્થિત ડેટા કલેક્શન કરવાનો તો પછી આમાંથી મળતા ડેટા ઉપર આપણને ડાઉટ થઈ શકે છે. તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ વાત હતી. એટલે એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ ઓફ ડાયરેક્ટ ઇન્ક્વાયરી વિચ ઇઝ અવર ફર્સ્ટ મેથડ ફોર કલેક્ટિંગ પ્રાઇમરી ડેટા. આ પાછું ભૂલાઈ ન જાય કે મેથડ શેની છે? પ્રાઇમરી ડેટાની છે. એમાં ડાયરેક્ટ ઇન્ક્વાયરી આપણે સમજ્યા. હવે જોઈએ indirect inquiry. So, in any of the following situation, the investigator contacts an organization or a person capable of conducting inquiries and get relevant information from such organization or person.
હવે ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરીના કેસમાં એ ઇન્ફોર્મેશન મેળવવા માટે એ વ્યક્તિ પોતે ફિલ્ડ ઉપર જશે નહીં, પણ એ શું કરશે, એવી કોઈ ઓર્ગેનાઇઝેશન્સ અથવા તો કોઈ વ્યક્તિ છે એનો કોન્ટેક્ટ કરશે કે મારે આ ઇન્ફોર્મેશન જોવે છે, તમે મને આ ઇન્ફોર્મેશન અપાવી દો. એ પોતે ન્યુમેરેટર અપોઇન્ટ નહીં કરે, પણ તે લોકો ત્યાં પોતે નહીં જાય, તે એક બીજી એજન્સીને આખું વર્ક આપી દેશે અને એ એજન્સી પૂરા ફ્રીડમથી વર્ક કરશે. એ આ લોકોના અંડરમાં નહીં, પરંતુ પૂરા ફ્રીડમથી એ લોકો ઇન્ક્વાયરી કરી અને આને ખાલી ડેટા આપશે. ક્યારે ક્યારે? ફર્સ્ટ, વેન ડાયરેક્ટ સોર્સ ડઝ નોટ એક્ઝિસ્ટ. હવે કઈ કઈ સિચ્યુએશનમાં આવું થઈ શકે કે જ્યારે ડાયરેક્ટ સોર્સ ડાયરેક્ટલી એક્ઝિસ્ટ નથી કરતા. બરોબર છે? જેમ કે અહીંયા કેસમાં ફાર્મર્સને તો આપણને મળી ગયું, પણ ઘણા કેસની અંદર ડાયરેક્ટ સોર્સ અવેલેબલ નહીં હોય. ક્યારે ન હોય? ફોર એક્ઝામ્પલ, ડેટા ઘણા સમય પહેલા કોઈ બીજાએ મેળવી લીધો હોય, પછી આપણે એનો ડેટા યુઝ કરીએ તો એ તો પાછું સેકન્ડરી ડેટા કહેવાય. પણ અહીંયા ધ સોર્સ ડઝ નોટ એક્ઝિસ્ટનો મતલબ એવો થાય કે આપણા માટે એ સોર્સ સુધી પહોંચવું બહુ કઠિન હોય અથવા આપણી પાસે એટલો ટાઈમ પણ ન હોય. સેકન્ડ, when the field of direct inquiry is very large, there is a lack of time for personal contact with the response. જ્યારે ઘણા બધા લોકો હશે, there are large people under the inquiry, then it is impossible to get information about all. And not it is impossible, but it is very hard. Impossible તો ન કહી શકાય, પણ બહુ જ હાર્ડ રહેશે. થર્ડ, when the information to be obtained is complex. કોમ્પ્લેક્સ ઇન્ફોર્મેશન મેળવવાની હોય, બહુ સિમ્પલ નહીં, ત્યારે ન્યુમેરેટરને નહીંતર વધારે ટ્રેન કરવાની જરૂર પડી શકે છે. એના કરતાં કોઈ ઓર્ગેનાઇઝેશન્સને આ વર્ક આપી દો તો એ સારી રીતે વર્ક કરી શકે. વેન ધ કોસ્ટ એસોસિએટેડ વિથ ધ ડાયરેક્ટ ઇન્ક્વાયરી ઇઝ અનબેરિયેબલ. આપણે એનો ખર્ચો જ બેરી ન કરી શકતા હોઈએ તો પણ આપણે ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી ઉપર જઈએ છીએ. નાઉ વોટ ઇઝ ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી? લેટ્સ લુક. ધ મેથડ ઓફ collecting information in such way is called indirect inquiry. In this method, the information is obtained with the help of third party instead of numerator. હવે બંનેમાં ફરક છે. ન્યુમેરેટર અપોઇન્ટ કરો તો એ તમારું વર્ક કરશે, પણ જ્યારે ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી કરીએ ત્યારે પહેલા વ્યક્તિ પોતાની રીતે બધો ડેટા કલેક્ટ કરીને આપણને આપશે. આના અંદર આપણે ખાલી ન્યુમેરેટરને સેલેરી જ દેવાની હશે. બીજું, કોઈ પર્સન જે ઇન્ક્વાયરી કન્ડક્ટ કરે છે અને ન્યુમેરેટર, બેના લેવલમાં ઘણો બધો ફરક હોઈ શકે. ન્યુમેરેટર પાસે પ્રોપર ઇન્ફોર્મેશન, પ્રોપર ડેટા નહીં હોય, પણ જે વ્યક્તિ ડેટા કન્ડક્ટ કરે છે, આ લોકો જે ઓર્ગેનાઇઝેશનને વર્ક આપ્યું, એ પોતે માસ્ટર્સ હશે. Now, for example, in earlier illustration, a person interested in getting information about the condition of farmer of Sanand Taluka approaches the Talati of Sanand Taluka, who has the entire information of all farmers in Sanand Taluka, and get information from him instead of personally visiting each farmer. હવે આ બહુ સરસ એક્ઝામ્પલ આપી દીધું કે આ ગામના તલાટી હશે, એમની પાસે તો એ દરેક ઇન્ફોર્મેશન હશે જ, તો દરેક પાસે જવાને બદલે આ લોકો શું કરે છે, ગામના તલાટી પાસેથી ઇન્ફોર્મેશન મેળવી લે છે. નાઉ, a person interested in information of educational status of worker of an industry having 2000 workers. કોઈ ઇન્ડસ્ટ્રીમાં 2000 વર્કર છે અને કોઈ વ્યક્તિ જે છે એને એમની એજ્યુકેશન સ્ટેટસ મેળવવું છે, તો they approaches manager of industry who has complete record of worker of the industries. તો એ 2000 લોકો પાસે પર્સનલી જઈને પૂછવું કે ચાલો ભાઈ તમે શું કર્યું છે, તમે શું એજ્યુકેશન કર્યું છે. એના કરતાં બેટર એ રહેશે કે તમે પર્સનલી વિઝિટ કરવાને બદલે એ મેનેજર પાસે તો ડેટા હશે જ અને મેનેજર જે છે એ આ ઇન્ફોર્મેશન આપશે. નાઉ, similarly, advocate can get information regarding murders, thefts from the police station when needed. એટલે પર્સનલી એ એડવોકેટ જે છે પોલીસ પાસેથી ઇન્ફોર્મેશન મેળવે છે, એ પણ આ જ એક ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી થઈ.
Thus, the method of indirect inquiry is quite popular in practice. સીધી વાત છે, ડાયરેક્ટ ઇન્ક્વાયરી કરતા આમાં ઘણા બધા બેનિફિટ્સ છે. However, the reliability of information obtained by this method depends on the ability, honesty, experience of the numerator who collected the information. આના અંદર સીધી વાત તો એ છે કે મેનેજર પાસે ડેટા છે એ સાચો કે ખોટો એની રિલાયબિલિટી ઉપર, એની ઓનેસ્ટી ઉપર પણ ક્વેશ્ચન થઈ શકે છે. બાકી આ મેથડ બહુ જ યુઝફુલ છે. ચાલો એના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજીસ જોઈ લઈએ. સો ધીસ મેથડ ઇઝ મોસ્ટ સુટેબલ વેન ધ ફિલ્ડ ઓફ ઇન્ક્વાયરી ઇઝ વેરી વાઇડ હોય, ઘણા બધા લોકો હોય, જ્યારે આપણી માટે એ ઇન્ક્વાયરી કરવા માટે કાં તો ઘણા બધા ન્યુમેરેટર જોઈએ અથવા ઘણા બધા દિવસો જોઈએ, ત્યારે આપણે આનો યુઝ કરી શકીએ. વેન અ રિસ્પોન્ડ associated with the inquiry is not willing to give information, this is only useful method to collect the information. હવે સાણંદ તાલુકાના ગામના લોકો જ ના પાડે કે ભાઈ અમારે ઇન્ફોર્મેશન આપવી નથી, ત્યારે આપણે ડાયરેક્ટ ઇન્ક્વાયરી તો કરી જ નથી શકવાના, ત્યારે આપણે નો છૂટકે ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી કરવી પડશે. It involves less cost, time and energy as compared to direct inquiry. આના અંદર મને મારા ખ્યાલે આ સેન્ટેન્સ બાબતે કોઈને સમજાવવાની જરૂર રહેશે નહીં. સીધી વાત છે કે ઓછો ટાઈમ, ઓછો મની, ઓછી એનર્જી યુઝ થશે. This method is very much useful for various department of government to collect various type of information. Government ની અંદર પણ આ useful છે. Now, when the individual or organization associated with the task of providing the information have any prejudice or biased attitude, then the information becomes less reliable. અહીંયા બે શબ્દો આવ્યા. પ્રીજુડાઇસ નો મતલબ એવો થાય લોકોએ પહેલેથી જ કંઈ નક્કી કરેલું છે કે ચાલો આ વસ્તુ છે, આ વસ્તુ માટે આપણે ડેટા આપવો છે, નથી આપવો, અથવા તો એ કોઈ ડિસિઝનને લઈને બાયસ હોય કે ધારો કે કંપની છે, આપણે વર્કર વાળું એક્ઝામ્પલ લઈએ તો પછી એની પાસે કોઈ પ્રૂફ નથી માંગવાના. એને ખબર છે કે જો આપણે એમ કહીશું કે ભાઈ અમારી પાસે વર્કર્સ છે લેસ ક્વોલિફાઈડ છે, તો કદાચ એમના ઉપર ગવર્મેન્ટ કોઈ સ્ટેપ લઈ શકવા માટે એબલ હોય તો એ લોકો જાણી જોઈને ખોટા ડેટા મૂકી શકે છે. બરોબર છે? તો આવું પણ પોસિબલ છે. The method becomes useless when the third party from who the information is obtained is dishonest or inefficient or unable to provide collect information. ત્રણ વસ્તુ છે. ડિસઓનેસ્ટ, ઓનેસ્ટ નથી, એમને આ ડેટા આપવાથી કંઈ નુકસાન થતું હશે તો એ નહીં આપે. ઇનએફિશિયન્ટ, એ ડેટા આપી શકવાની પોઝિશનમાં નહીં, એમની પાસે ડેટા હશે પણ કેટલા બધા એમની પાસે બેરિયર્સ હશે. બરોબર છે? તો અનેબલ ટુ પ્રોવાઈડ કરેક્ટ ઇન્ફોર્મેશન, ત્યારે આ મેથડ જે છે એ થોડી વધારે અનરિલાયબલ બનતી હોય છે. ઓકે, સો ધીસ ઇઝ ધી એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી. આજે આપણે બંને ટોપિક ભણ્યા, ડાયરેક્ટ ઇન્ક્વાયરી અને ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી. બંને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારે એના બંને વિશે શોર્ટ નોટ્સ લખવાની છે. બરોબર છે? બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક્સપ્લેન ડાયરેક્ટ ઇન્ક્વાયરી, એક્સપ્લેન ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી, અને હવે પછીના લેક્ચરમાં, આપણે નેક્સ્ટ લેક્ચરમાં સૌથી ઇમ્પોર્ટન્ટ મેથડ ઓફ ક્વેશ્ચનેર જોવાના છીએ. ઓકે, મેથડ ઓફ ક્વેશ્ચનેર પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે, અને આ દરેક વસ્તુ જે છે એનું પોતાનું ઇમ્પોર્ટન્સ છે. મેથડ ઓફ ક્વેશ્ચનેરમાં આપણે એક ક્વેશ્ચનનું ફોર્મેટ પ્રિપેર કરશું, ફોર્મ જેવું કહી શકાય, અને એ ફોર્મ જે છે એ લોકો ભરી અને આપણને આપશે, જેથી કરીને આપણે દરેકને પર્સનલી કે ઇન્ડિવિજ્યુઅલ પૂછવું ન પડે. આપણે ખાલી એક સાથે ગામમાં બધાને ભેગા કરી દઈએ, એને એ ફોર્મ પ્રોવાઈડ કરાવી દઈએ, એટલે એ કામ સીધે સીધું થઈ જાય. ઓકે, તો એક ક્વેશ્ચનેરનું એક આઈડિયલ ફોર્મેટ હશે. તમે આગળ થોડું ઘણું રીડ કરશો તો ખ્યાલ આવશે, અને એક અપ્રોચ રાખજો. ધારો કે આજે તમે લેક્ચર છે, બરોબર છે, સ્ટેટિસ્ટિક્સના લેક્ચર તો આપણે રેકોર્ડેડ જ આવશે, અને તમારા જે ઇકોનોમિક્સના લેક્ચર છે એ તમારે લાઈવ મળશે. તો લાઈવ લેક્ચર કે રેકોર્ડેડ લેક્ચરમાં આવતા પહેલા તમે લોકો એક ડિસાઈડ કરી શકો છો કે તમારે જે કાંઈ પણ જૂનું સર કરાવ્યું એ રિવાઇઝ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ખાલી મારા એક સબ્જેક્ટ પૂરતી હું વાત નથી કરતો, દરેકની વાત કરું છું.
બરોબર છે, તો આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખી અને તમે સારી એવી પ્રિપેરેશન કરો અને જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે એની ટાઈમ આપણા ટીચર્સને કહી શકો છો. ટીચર્સ ઓલવેઝ તમને હેલ્પ કરશે. ઓકે, સો માય ડિયર સ્ટુડન્ટ્સ, this is the end of our today's session. I hope lecture is useful for you. Thanks for joining. Have a great day.